Then after next topic is difference between check and bill of exchange. First of all, check drawer, it is always a bank કે જે ચેક છે એનો ડ્રોર ઓલવેઝ એ બેંક હોય કે જે બેંક જ એનું પેમેન્ટ કરશે. એન્ડ ઇન અ બિલ ઓફ એક્સચેન્જ ઇટ કેન બી ડ્રોન અપોન ઇન્ડિવિજ્યુઅલ એઝ વેલ એઝ બેંક કે કોઈ પણ બિલ ઓફ એક્સચેન્જ છે તો એ ઇન્ડિવિજ્યુઅલ ઉપર પણ ડ્રોન કરી શકાય અને બેંક ઉપર પણ ડ્રોન કરી શકાય. પેએબલ ઓન ડિમાન્ડ, ઇટ ઇઝ ઓલવેઝ પેએબલ ટુ બેરર ઓન ડિમાન્ડ. જે ચેક છે એ ક્યારેય પણ સામે આવીને બેંક દેવા નહીં આવે. તો ચેક ઇઝ ઓલવેઝ પેએબલ ઓન ડિમાન્ડ કે જ્યારે કોઈ એક પર્સન ચેક લઈને બેંકમાં જાય છે એટ ધેટ ટાઈમ that check is payable on demand and it not always be payable on demand. Bill of exchange ની એક મેચ્યોરિટી ડેટ છે, એ મેચ્યોરિટી ડેટ જ્યારે આવે છે at that time that person is liable to pay that bill of exchange. Acceptance does not require in case of check, but acceptance is required in case of bill of exchange. Stamp is not required in a check, but stamp is required in a bill of exchange. Grace of day, it is not entitled 3-day gracing period in a check, but there is a 3-day gracing period is allowed in case of bill of exchange. Crossing, it can be cross કે crossing તો કે ચેક ની અંદર ક્રોસ ચેક હોય, બેરર ચેક હોય, બટ બિલ ઓફ એક્સચેન્જ ની અંદર એવું ક્રોસિંગ કે કોઈ વસ્તુ હોતી નથી. નોટિસ ઓફ ડિસઓનર, નોટિસ ઓફ ડિસઓનર ઇઝ નોટ રિક્વાયર કે જ્યારે કોઈ પણ ચેક આપે છે એ ચેક બાઉન્સ થાય એટ ધેટ ટાઈપ નોટિસ ઓફ ડિસઓનર required નથી, but notice of dishonor is usually required in case of bill of exchange. Form, it's a fixed form is dishonor by the bank and there is no fixed form કે કોઈ ફિક્સ ફોર્મ નથી બિલ ઓફ એક્સચેન્જની અંદર. બટ જ્યારે પણ ચેક ડિસઓનર થાય, બાઉન્સ થાય, there is a fixed form કે કયા રીતને એ ચેક બાઉન્સ થાય છે. નેક્સ્ટ then after party to negotiable instrument કે negotiable instrumentની અંદર કઈ કઈ પાર્ટી છે. સો in case of promissory note there is a maker and payee, and bill of exchange drawer and drawee and payee person must be a or may be a same. કે પ્રોમિસરી નોટની અંદર બે પાર્ટી હોય, એક તો મેકર કે જે પ્રોમિસ આપે છે એન્ડ અનધર પર્સન કે જેને પૈસા મળે છે જે પ્રોમિસ લે છે, દેટ્સ નોન એઝ એ પેઈ. બિલ ઓફ એક્સચેન્જની અંદર પણ બે પાર્ટી છે, જે બિલ ઓફ એક્સચેન્જ ક્રિએટ કરે છે દેટ પર્સન ઇઝ અ ડ્રોવર, જે બિલ ઓફ એક્સચેન્જને એક્સેપ્ટ કરે છે, જે બિલ ઓફ એક્સચેન્જને લે છે દેટ પર્સન નોન એઝ એ ડ્રોઈ, અને જે બિલ ઓફ એક્સચેન્જને જે પૈસા મળશે દેટ પર્સન ઇઝ નોન એઝ એ પેઈ. તો ડ્રોઈ એન્ડ પેઈ મે બી અ સેમ પર્સન ઇન કેસ કે સેમ હોઈ શકે. નાવ નેક્સ્ટ ટોપિક ઇઝ અ હોલ્ડર. હોલ્ડર મીન્સ વોટ કે જેની પાસે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ છે that person is known as a holder person. According to the section 8, any person entitled in his own name to the possession thereof and receive or recover the amount due therefrom the parties, that person is known as a holder person. કે જેની પાસે બિલ ઓફ એક્સચેન્જ અવેલેબલ છે જેના હાથમાં, that person is known as a holder person. રિક્વાયરમેન્ટમાં કહે છે કે he must be entitled in his own name to the possession of the instrument કે જેના નામ ઉપર પોઝિશન છે, જેના નામ ઉપર એ લીગલ ડોક્યુમેન્ટ્સ છે, and entitled to receive or recover the amount from the party, मतलब કે જેની પાસે સામેવાળી પાર્ટી પાસેથી અમાઉન્ટ રિકવર કરવાના રાઇટ્સ છે, that person is known as a holder person. For example, if I have a check which is issued by the another party, at that time I am actual holder of that check and I have a right to recover that amount from that party. मतलब મારી પાસે એ ચેક છે તો હું એનો હોલ્ડર છું, હું સામેવાળા પર્સન પાસેથી એટલી અમાઉન્ટ રિકવર કરી શકીશ. Second thing is a holder in a due course. As I say earlier, whenever you get any negotiable instrument in a due consideration without with a free consideration, with a free consent, without any misguiding, without any coercion, undue influence, at that time you are a holder and holder in a due course. કે જ્યારે કોઈ પણ પર્સન કોઈ એક બિલ ઓફ એક્સચેન્જ પોતાની પાસે પ્રાયર પરમિશનથી કન્સેન્ટથી એને મળી જાય છે તો એ હોલ્ડર ઇન ડ્યુ કોર્સ છે. બટ કોની સાથે બળજબરી કરીને, અંડર ઇન્ફ્લુઅન્સ કરીને, કોશન કરીને જો કોઈ ડોક્યુમેન્ટ્સને એ લે છે તો એ હોલ્ડર છે, બટ નોટ અ હોલ્ડર ઇન અ ડ્યુ કોર્સ. અકોર્ડિંગ ટુ સેક્શન 9, any person who for consideration become a possession of the promissory note, bill of exchange or check, if payable to the bearer or payee or endorsee thereof, it payable to order before the amount mentioned, it becomes payable without having sufficient causes to believe that any defect exists in the title of the form. मतलब કે અકોર્ડિંગ ટુ ધ સેક્શન 9 એવું કહે છે કે જે પણ પર્સનને કોઈ પણ ડિફેક્ટ વગર જેનું ટાઇટલ મળેલું છે that person is a holder and holder in a due course. કે હું કોઈની સાથે બળજબરી કરીને, અંડર ઇન્ફ્લુઅન્સ કે કોશન કરીને કોઈ ડોક્યુમેન્ટ્સ લઈ લઉં છું, સો આઈ એમ અ હોલ્ડર બટ નોટ હોલ્ડર ઇન અ ડ્યુ કોર્સ. તો હોલ્ડર તો છું બટ ડ્યુ કોર્સમાં હોલ્ડર નથી. નેક્સ્ટ
કન્ડિશન ફોર હોલ્ડર ઇન ડ્યુ કોર્સ. કન્ડિશન શું કહે છે કે હોલ્ડર ઇન ડ્યુ કોર્સ ક્યારે કહેવાય? ફર્સ્ટ ઓફ ઓલ ધેટ મસ્ટ બી અ હોલ્ડર ઓફ અ ઇન્સ્ટ્રુમેન્ટ, કે મારી પાસે કોઈ એક ઇન્સ્ટ્રુમેન્ટ હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ એક ચેક, તો કે મારી પાસે છે, એટ ધેટ ટાઈમ આઈ એમ નોન એઝ એ હોલ્ડર. મસ્ટ બી અ હોલ્ડર ફોર અ વેલ્યુએબલ કન્સિડરેશન, કે મને એમને મળેલું હોય, મને રસ્તા ચાલતા જતા કોઈ વસ્તુ મળી જાય, સો આઈ એમ નોટ અ હોલ્ડર ઇન અ ડ્યુ કોર્સ. મને એ વસ્તુ કંઈક કન્સિડરેશનથી મળેલું હોવી જોઈએ. ફોર એક્ઝામ્પલ હું કોઈ વસ્તુને સેલ કરું છું, એના બદલામાં મને ચેક મળે છે, સો વિથ અ કન્સિડરેશન કોઈ વસ્તુ મળેલી હોવી જોઈએ. મસ્ટ હેવ ઓપ્ટેન ધ ઇન્સ્ટ્રુમેન્ટ બિફોર ધ મેચ્યોરિટી. કોઈ વસ્તુ એક્સપાયર થઈ જાય પછી આપણે લઈ છીએ, કોઈ એક નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્સપાયર થઈ જાય, then after તમારી પાસે આવે છે, તો યુ આર નોટ અ હોલ્ડર ઇન અ ડ્યુ કોર્સ. તો હોલ્ડર ઇન અ ડ્યુ કોર્સ કન્સિડર નહીં થાય. સો બિફોર મેચ્યોરિટી તમારી પાસે એ વસ્તુ હોવી જોઈએ. મસ્ટ હેવ ઓપ્ટેન ઇન્સ્ટ્રુમેન્ટ ઇન અ ગુડ ફેથ. ગુડ ફેથ મતલબ કે વિધાઉટ એની અન્ડુ ઇન્ફ્લુઅન્સ ઓર કોશન પરચેસ કરેલી કે લીધેલી હોવી જોઈએ. વિથ રીઝનેબલ કોશન, કે જે પણ લીગલ પ્રોસિડિંગ થતી હોય અકોર્ડિંગ ટુ ધેટ એ વસ્તુ લીધેલી હોવી જોઈએ. પ્રિવિલેજ ઓફ અ હોલ્ડર ઇન અ ડ્યુ કોર્સ, કે જે પર્સન પાસે કોઈ એક નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ અવેલેબલ છે, એની પાસે કયા કયા પ્રિવિલેજ, મતલબ કે એ શું કરી શકે. રાઇટ ઇન કેસ ઓફ ઇનક્ટ સ્ટેમ્પ્ડ ઇન્સ્ટ્રુમેન્ટ, કે જેની પાસે કોઈ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે, એ સ્ટેમ્પ કરેલું પ્રોપર છે, એટ ધેટ ટાઈમ ધેટ પર્સન ઇઝ અ એકચ્યુઅલ ઓનર ઓફ ધેટ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ. લાયબિલિટી ઓફ પ્રાયર પાર્ટી, કે મને કોઈની પાસેથી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ મળેલું છે, તો એની લાયબિલિટી મારા ઉપર છે. મતલબ કે આઈ હેવ અ રાઇટ ટુ રિકવર ધેટ અમાઉન્ટ ફ્રોમ ધેટ all the previous party who is connected with that bill of exchange, કે bill of exchange મને જેની પાસેથી પણ મળેલું છે, હું દરેક લોકો પાસેથી મારી અમાઉન્ટ જે છે રિકવર કરી શકું. રાઇટ ઇન કેસ ઓફ ફિક્ટિશિયસ બિલ, કે બિલ કોઈ પણ ફિક્ટિશિયસ બિલ થઈ જાય, ફેક હોય, બાઉન્સ થઈ જાય, ઇન ધેટ કેસ આઈ હેવ રાઇટ ટુ ફાઇલ એ સૂટ્સ ઓન ધેટ પાર્ટી, કે હું એની ઉપર કેસ ફાઇલ કરી શકીશ. રાઇટ વેન ધ ઇન્સ્ટ્રુમેન્ટ ઇઝ ડિલિવર્ડ કન્ડિશનલી, કે કન્ડિશનલી ડિલિવર કરેલું હોય તો એની અગેન્સ્ટમાં પણ રાઇટ છે, કે વિધાઉટ એની કન્ડિશન આઈ હેવ અ રાઇટ ટુ રિકવર ધેટ અમાઉન્ટ, કે કોઈ પણ કન્ડિશન વગર હું સામેવાળી વ્યક્તિ પાસેથી એટલી અમાઉન્ટ રિકવર કરી શકીશ. ઇન્સ્ટ્રુમેન્ટ પર્ચ ઓફ ઓલ ધ ડિફેક્ટ, કે મારી પાસે જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ કોઈ પણ ડિફેક્ટ વગરનું હોવું જોઈએ. રાઇટ ઇન કેસ ઓફ પ્રાયર ડિફેક્ટ ઇન ધ ઇન્સ્ટ્રુમેન્ટ, કે પ્રાયર ડિફેક્ટ હતી એ મારે નથી જોવાનું, કે કોઈ એક પર્સને કઈ રીતે એને પરચેસ કરેલું હતું કે ઓપ્ટેન કરેલું હતું, દેટ્સ નોટ માય ફોલ્ટ, એ મને નથી ખબર, બટ આઈ હેવ અ લીગલ રાઇટ ટુ ઓપ્ટેન ધેટ અમાઉન્ટ, રિકવર ધેટ અમાઉન્ટ ફ્રોમ એની પર્સન. પ્રિઝમ્પશન એઝ ટુ ટાઇટલ, એવું માની લેવામાં આવે છે કે મારી પાસે એનું ગુડ ટાઇટલ છે. એન્ડ એસ્ટોપલ્સ અગેન્સ્ટ ડિલાઇંગ ધ ઓરિજિનલ વેલિડિટી ઓફ ધ ઇન્સ્ટ્રુમેન્ટ, કે હું મારા જે પ્રીવિયસ પાર્ટી છે એની પાસેથી એટલી અમાઉન્ટ રિકવર કરી શકીશ. ડિફરન્સ બિટવીન હોલ્ડર એન્ડ હોલ્ડર ઇન ડ્યુ કોર્સ, તો એઝ આઈ સે અર્લિયર, કે નેચર, ટાઇટલ, રીઝનેબલ કોસ્ટ, રાઇટ ટુ રિકવર, મેચ્યોરિટી, ગુડ ફેથ અને સ્પેશિયલ પ્રિવિલેજ, કે જે હોલ્ડર ઇન અ ડ્યુ કોર્સ છે એની પાસે નેચર કયા નેચરનું છે, તો કે એની પાસે ગુડ ટાઇટલ હોવું જોઈએ, રિઝનેબલ કોશનથી મતલબ કે અકોર્ડિંગ ટુ ધ લીગલ ફોર્માલિટીઝ લીધેલું હોવું જોઈએ, વિધાઉટ એની અન્ડુ ઇન્ફ્લુઅન્સ ઓર કોશન કોન્સિડરેશન આપેલું હોવું જોઈએ, એની પાસે પોઝિશન હોવું જોઈએ, રાઇટ હોવા જોઈએ ટુ રિકવર ધ અમાઉન્ટ ફ્રોમ ધી સર્ટેન પર્સન, મેચ્યોરિટી પહેલાં પરચેસ કરેલું હોવું જોઈએ, ગુડ ફેથમાં હોવું જોઈએ, અને સ્પેશિયલ પ્રિવિલેજ એને મળશે. નેક્સ્ટમાં કેપેસિટી ઓફ પાર્ટી. એવરી પર્સન ઓફ કેપેબલ ઓફ કોન્ટ્રાક્ટિંગ મે bind himself and bound by making, drawing, endorsing, delivering and negotiating a promissory note, bill of exchange or check, કે જે પર્સન એઝ એ કોન્ટ્રાક્ટમાં એન્ટર થઈ શકતો હોય, ઇટ મીન્સ ટુ સે અધર દેન અ માઇનર પર્સન, અધર દેન અ ઇનકેપેબલ પર્સન, જે પણ પર્સન એઝ અ કેપેબલ છે કોન્ટ્રાક્ટ કરવા માટે, એવરી પર્સન હેઝ અ રાઇટ ફોર એન્ડોર્સિંગ, ડ્રોઈંગ, ડિલિવરિંગ ઓર નેગોશિએટિંગ ઓફ એની પ્રોમિસરી નોટ, બિલ ઓફ એક્સચેન્જ એન્ડ ચેક, કે એને દરેક ટ્રાન્ઝેક્શન કરવા માટે એની પાસે રાઇટ છે. Extent of liability of a different party. For example, a minor person may draw, endorse, deliver negotiable instrument so as to bind upon all the party except himself. મતલબ કે માની લો કે કોઈ પણ માઇનર પર્સન કોઈ બિલ ઓફ એક્સચેન્જ ડ્રોન કરશે, પ્રોમિસરી નોટ ઇસ્યુ કરશે, તો એ એના ઉપર બાઇન્ડિંગ નથી, મતલબ કે એના માટે લાયબલ નહીં રહે, બટ સામેવાળી વ્યક્તિ લાયબલ રહેશે. કોઈ કોન્ટ્રાક્ટમાં અંદર પોતે એન્ટર નથી થઈ શકતો, સો ઇન દેટ કેસ માઇનર ઇઝ નોટ લાયબલ ફોર એની પ્રોમિસરી નોટ, બટ એની અધર પર્સન ઇઝ લાયબલ ટુ ધી માઇનર, કે માઇનર ઉપર બીજા વ્યક્તિ લાયબલ થશે. Person of unsound mind, instrument made by unsound mind are void against them through the other parties remain liable thereon. It means to say that કોઈ અનસાઉન્ડ માઇન્ડ પર્સન છે, ગાંડો વ્યક્તિ છે, જેનું માઇન્ડ ઠેકાણ નથી, એ પર્સન કોઈ પણ જાતના નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ ઇસ્યુ કરશે, એટ ધેટ ટાઈમ એની કોઈ પણ વેલિડિટી નથી, એ વોઇડ કન્સિડર કરવામાં આવશે. જોઈન્ટ સ્ટોક કંપની ઇસ્યુ કરી શકે,
Then after agent, every person capable of binding himself or being bound as mentioned in section 26. Bind himself or bound any duly authorized agent acting in his name. કે હું અથવા તો મારો કોઈ પણ એજન્ટ કે જે મેં અપોઇન્ટ કરેલો છે, that person is also right to issue any promissory note or accept any bill of exchange on behalf of me. મારા વતી કોઈ એક એજન્ટ bill of exchange ને accept કરી શકે or promissory note issue કરી શકે. એ સિવાય કોઈ પણ પાર્ટનર is also right to issue any promissory note or accept any bill of exchange. કે પાર્ટનર પણ bill of exchange ચેક અને promissory note issue કે accept કરી શકે. So here your chapter number 3, Negotiable Instrument Act, and તમારા લેક્ચરની તમારા ચેપ્ટરની અંદર બુક્સની અંદર ચેપ્ટર નંબર 1 જે છે અહીંયા કમ્પ્લીટ થાય છે. ફ્રોમ ધ નેક્સ્ટ લેક્ચર વી વિલ કન્ટિન્યુ અવર નેક્સ્ટ ચેપ્ટર.